હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ। સ્વાગત છે તમારું હિમાલીસ કિચન યુટ્યુબ ચેનલમાં। તો આજે આપણે શરદ પૂનમ સ્પેશિયલ દૂધ પૌવાની રેસીપી શેર કરવાના છીએ। તો એકદમ નવી ટ્રીક સાથે આપણે દૂધ પૌવા બનાવવાના છીએ। તો આપણે રેસીપી સ્ટાર્ટ કરતા પહેલા મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને બેલ આઇકનની ઘંટીને પ્રેસ કરી દેજો, જેથી કરીને 100% નવી ટ્રીક સાથેના દરેક વિડીયો તમારા સુધી જલ્દીથી પહોંચે। તો ચાલો આપણે કિચનમાં જઈ અને રેસીપી સ્ટાર્ટ કરીએ। દૂધ પૌવા બનાવવા માટે સૌપ્રથમ આપણે ગેસ પર એક પેન મૂકીશું। પેન તમે ગમે તેવી લઈ શકો છો। તો હવે આપણે આમાં અડધો લીટર દૂધ ઉમેરીશું। તો તમે તમારા ઘરના સભ્યો અનુસાર તમે તમારી દૂધની ક્વોન્ટિટી વધારે કે ઓછી કરી શકો છો। તો અહીંયા હું 2 વ્યક્તિ માટે બનાવું છું, તો મેં અડધા લીટરનો જ બનાવ્યો છે। તો હવે દૂધને ઉકળવા દઈએ। ત્યાં સુધી આપણે પૌવાને સરસ રીતે મેં 2 થી 3 વખત ધોઈ લીધા છે। તો હવે આ પૌવામાંથી પાણી આપણે ચારી લેશું, એટલે કે એક ચારણાના મદદથી આ રીતનો તમારી પાસે હોય અથવા તો ગરણી હોય તો એનાથી કરી લઈએ। તો હવે આપણો એક દૂધનો ઉબાલ આવી ગયો છે। તો સરસ રીતે આપણું દૂધ ઘાટું થવા લાગ્યું છે। તો હવે આપણે તેને ધીમે ધીમે હલાવી અને દૂધને સરસ પકાવીશું। બાજુમાં રહેલી મલાઈ પણ અંદર આપણે એડ કરતા જઈશું। તો હવે આપણે થોડું ઠંડુ દૂધ વાટકીમાં લઈ લીધું છે। તો હવે આપણે 1 ચમચી જેટલો કસ્ટર્ડ પાવડર ઉમેરીશું, જેને આપણે આ રીતે હલાવીને સરસ ઘોળ તૈયાર કરી લેશું। તો તમે જોઈ શકો છો કે આપણું સરસ મિક્સચર તૈયાર થઈ ગયું છે। તો હવે આપણો દૂધનો ઉબાલ આવી ગયો છે। તો હવે આપણે આ સ્ટેજ ઉપર બનાવેલું આપણે મિક્સચર એડ કરીશું, એટલે કે કસ્ટર્ડ પાવડર એડ કરીશું। તો થોડું થોડું નાખતા જઈને આપણે હલાવતા જઈશું, જેથી કરીને કોઈ લમ્સ ના રહે। તો આ રીતે આપણે મિક્સ કરી અને સરસ રીતે દૂધને ઉકળવા દેશું। તો તમે જોઈ શકો છો કે સરસ એવો દૂધનો કલર પણ આવી ગયો છે અને ટેસ્ટમાં ખૂબ જ સારું લાગે છે। તો આ નવી ટ્રીક સાથે તમે જરૂરથી ટ્રાય કરજો। તો હવે દૂધને સરસ રીતે આપણે ઉકળવા દઈશું અને આ સ્ટેજ ઉપર આપણે 3 થી 4 એટલે કે 5 થી 6 આપણે કેસરના તાર ઉમેરીશું। જો તમારી પાસે કેસર ના હોય તો તમે સ્કીપ કરી શકો છો। તો આપણે કેસર ઉમેરી દીધું છે। તો હવે આપણે મિક્સ કરી લઈએ। તો તમે જોઈ શકો છો કે આપણું કેસર સરસ રીતે મિક્સ થઈ ગયું છે અને એનો ટેસ્ટ પણ ખૂબ જ સારો આવે છે। તો હવે આ સ્ટેજ ઉપર આપણે મેં અડધી વાટકી જેટલી ખાંડ લીધી છે। તો એમાં ખાંડ એડ કરી લઈએ અને સરસ રીતે હલાવી અને મિક્સ કરી લઈએ। ત્યાર પછી મેં જાયફળ પાવડર લીધો છે। તો તમે એલચી પાવડર પણ લઈ શકો છો। તો આપણે અડધી ચમચી જેટલો જાયફળ પાવડર એડ કરીશું। તો આપણે એને સરસ રીતે મિક્સ કરી લઈએ, જેથી કરીને એનો સ્વાદ છે એ દૂધની અંદર બેસી જાય। તો તમે જોઈ શકો છો કે સરસ એવો આપણો દૂધનો કલર પણ આવી ગયો છે અને દૂધ ઘાટું પણ થઈ ગયું છે। તો આ સ્ટેજ ઉપર આપણે જે પૌવા પલાળ્યા અને એને 1 મિનિટ માટે પંખા નીચે રાખ્યા હતા, તો સરસ રીતે ડ્રાય પણ થઈ ગયા છે। તો હવે આપણે એમાં એડ કરી દીધા છે અને સરસ રીતે હલાવી લઈએ। હવે આ સ્ટેજ ઉપર ગેસની ફ્લેમ એકદમ જ લો રાખવાની છે, જેથી કરીને આપણું દૂધ છે એ એકદમ ચોંટી ના જાય, નીચે તળિયામાં બેસી ના જાય એટલા માટે। તો તમે જોઈ શકો છો કે આપણા પૌવા સરસ રીતે મિક્સ થઈ ગયા છે। તો હવે આ સ્ટેજ ઉપર આપણે થોડા ડ્રાય ફ્રૂટ એડ કરી દઈએ। તો મેં અહીંયા કાજુ, બદામ અને પિસ્તા લીધા છે। તો તમે તમારા પસંદી અનુસાર ડ્રાયફ્રૂટ એડ કરી શકો છો। તો તમે જોઈ શકો છો કે એકદમ દેખાવમાં અને ખાવામાં એટલા સરસ આ નવી ટ્રીકવાળા
દૂધ પૌવા લાગે છે કે તમે જરૂરથી એક વખત ટ્રાય કરજો. તો તમે જોઈ શકો છો કે આપણા દૂધ પૌવા બની ગયા છે અને એની એકદમ જ ઘટ દૂધ થઈ ગયું છે. તો સહેલી અને સૌથી ઓછી મિનિટની અંદર બનતા દૂધ પૌવા તૈયાર થઈ ગયા છે. તો તમે જોઈ શકો છો કે આપણા દૂધ પૌવા સરસ રીતે બનીને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે એક બાઉલમાં સર્વ કરીએ છીએ. મિત્રો, આ દૂધ પૌવા અમે શરદ પૂનમના દિવસે કરીએ છીએ અને આ દૂધ પૌવાને આપણે અગાસી ઉપર લઈ જઈ અને ચંદ્રમાના પ્રકાશમાં રાખવાથી અને પછી ખાવાથી આપણા શરીરના સ્વાસ્થ્યમાં ખૂબ જ ઉપયોગી એટલે કે નિરોગી રહે છે. આખું વરસ આપણું શરીર નિરોગી રહે છે. તો આવી માન્યતા સાથે આપણે હંમેશા દૂધ પૌવા શરદ પૂનમના દિવસે બનાવીએ છીએ. તો તમે આ નવી ટ્રીકવાળા દૂધ પૌવા જરૂરથી ટ્રાય કરજો. તો આશા કરું છું કે તમને મારો વિડીયો ખૂબ જ ગમ્યો હશે. તો હવે આ દૂધ પૌવાને આપણે અગાસીમાં જઈ અને ચંદ્રમાના પ્રકાશમાં મૂકવાથી અને એની અંદર જે ઉર્જા એન્ટર થાય છે અને એ પછી દૂધ પૌવા ખાવાથી આપણું સ્વાસ્થ્ય આખું વરસ નિરોગી રહે છે. તો આપણે આવી માન્યતા સાથે આ દૂધ પૌવા શેર કર્યા છીએ. તો તમે એક વખત જરૂરથી ટ્રાય કરજો અને દૂધ પૌવાને એન્જોય કરજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. રાધે રાધે.